એટલે પાણી થી કતું જાય આજનું જે અમારા ખેતરમાં આવે ને તો અમે પાક કરીને દઈશું અમારા નમે ત્યાં આવશે એટલે પણ અમારે તો ખેતર હતા શું કરવાનું કે અંદર તો શું થાય હે અલ્યા આ ચમ આવું છે ને પાણી કચ્ચો જોવા દો અમે ગરીબ ને તો કોઈ પાણી પીવાય નહીં આવતું હવે પાક પીવાય તો અમે એટલે હું તો ફસાઈ રહ્યો એટલે મને પાણી પીવા લઈ જાવ અમારા ઘરે અમે અમારા માટલું છે જ નહીં અમે મને પાણી પીવા જરા તું કરું સારું અરે સંજન પૂછ્યા હા સારી છે આવું આવું હવે તો ઘરે પાણી પીવા લઈ જુ બહેરા રાજી થાય કે લાવ્યું પાણી પીવા માટલું તો લાવ્યું અરે આ ગરીબ ને તો ભગવાન મારો મહાન છે આગળ સુલમ માટલી દેડી કોઈ ચશ્મા દેડ્યા હવે કોઈક મૂકું વસ્તુ દેડી ને તો મજા આવે ભગવાન આવે ને દયા બનાવી રાખજો મારા ઉપર હેડો અલ્યા રે આવતે તો માટલી ફૂટી ગઈ મારે તો ગરીબ ને તો નસીબ જ નહીં હારા હવે પાછું આરામ જઈએ ને બીજું કોઈ કિંમતી વસ્તુ મારે તો માટલી જોન મૂડી જીન 60 રૂપિયા મારે તો ખોરે ગયા ખીજામ પડ્યા હતા એ મારે શાકભાજી લઈને જવાનું તો ઘરને બોલછી 60 રૂપિયા ખોઈને આવ્યો ને હું તો બધું ખોઈ રહ્યો હવે કોઈ સારી વસ્તુ મળી જાય ને તો હવે કોઈ ઘરવાળા માથી તો રાજી છે ને ઘરવાળા મને તો રાખી એમ નહીં હેડો એટલે પેલું માટલું તો ફૂટી ગયું ને 60 રૂપિયા ખોરાઈ ગયા હવે આરામ કોઈક વસ્તુ ગોતું જડી જાય ને તો સારું છે ના ઘરવાળા તો રાખી એમ નહીં ગતું અલે હોય તો શાકભાજી નહીં મેળ થઈ ગયું મારે તો તળાવ છે પણ સારું છે બધું ગોતી આલે હે અરે કોમ આવશે ઘરે લઈ જુ ખાવા ચલો આરામ કોક ગોતું ગોડો શું કરે છે રોજ રોજ આ તો ચેતે રહીને જોઉં તો ગોડો શું કરે છે કહેવાય દેવો હોય જો શું કરે છે હું જોઉં આ શું છે એટલે આ તો હીરો છે લે એ ભગવાન મારો ભગવાન બહુ મને મહાન છે એટલે મને આ હીરો જડ્યો છે ફટાફટ ઘરે જ આવવા દો પછી જવું છે મારે ફોન કરી નાખવાના બધા પૈસા આવે ને એટલા લઈ રહ્યા ગોળો શું કરે છે ઓના ચેડે ચેડે જ આવું છે તો પેલા 2 જણા ફોન કરી હાદવારી હવે તો હાય ફાય ગોડો થયો આ તડબુસું બડબું બધું ના દે તડબુસું ઘરે બરે ના લઈ જવાનું ચશ્મા બસમાં બધું પહેર લે દે હવે હું હાય ફાય થઈ ગયો છું મારા કામ પૈસા ઘણા આવી જાય હવે હું કોઈની ગુલામી નહીં કરું પેલા હોય સોયલે બેહવા દે પેલા સાગર ભાઈ ફોન કરું કેટલો ઘોડા હીરા મોતી જેવું ચડ્યું છે એટલે અમારે લોને ફરી રહ્યા પૈસા આવી ગયા સાગર ભાઈ હા શું કરો તમે બસ ખેતરમાં પાણી વાળ્યું છે તો આપડે પેલો ઘોડો તળાવમાં ના રે હોય મરી જશું ના તો એને કોઈ હીરા મોતી જેવું ચડ્યું છે ના હોય હા શું જો તો તમારે આવવું પડશે ને તો તમે તરત આવો હડો હા હું આવું તો હડો તમે ચોકમાં આવું ચોકમાં આવું સારું તમે ચોકમાં આવો સારું આપણે સાગરભાઈ પાસે જાવું ને જમીન ના ભાગ પડાવવાના છે સારું મને તો કોઈ એમાં કોઈ ખબર નહીં પડતી આપણે બે તો ભેગા છે જ એટલે આ પેલા ખબર પેલો ને નીચે એકલો છે જ ને આપણે ને જેટલા કઈના ભાઈએ ભેગું જેટલું થાય ને એટલા ભાગ પાડી લઈએ અત્યારથી હા ચીકલેરી છે તો રવિ મને તો તાપ લાગે હવે આટલે જ કોઈ છે તો નહીં આપણે હે ને આ જમીન ના ભાગ પડી ને એટલે એક હે ને પેલો 1 વીઘા વેચવાનું છે ને એટલે 100 લાખ રૂપિયા આવશે ને એની તને સાયકલ લઈ આલો એટલે સાયકલ હારું હું 50 કિલોમીટર રેડું રેડી તો હારું તાનું ગોડા ચડ્યું છે હીરો અને હીરો હવે હું થાશું કરોડપતિ અરે ગોડા ખોડ ના દે ફટાફટ ઘરે જવા દે મોજો રંબા બોલજો
હીરા મોતી જડે છે પેલા ગોળાને ગમમાં ભમતો જાય ને હા લેવા જાવ છે હું પેલા સોય લે શું કરું ને શું ના કરું પેલા મારે બે ભેન કેવું નાખું ના મારે બે ભેન તો કેવું નહીં હવે એટલે આયા ક્યાં તમારે બે ભેન તો સાગરભાઈ હા આવો હવે તમે હે ને આ જમીન ખૂબ વાઈ દીધી હવે ભાગ પાડો હડો ભાગ પાડાય છે તમારે શું કરું છે જમીન હાલ આમાં લાગુ ના પડે તમે દારૂ પીને રાખો છો મારે ભાઈ શું કરશો તમે જમીન ને આમાં જમીન એટલું તો અમારે તો એટલું તો કામ આવે કે વિવાદ ઓફિસે તમે વેસવા જ ફરી રહ્યા છો એ તો અમારા છોકરાને સાયકલ લાદી છે તો વેસાડે સાયકલ આવતી રહે આઈ રે આવી રહે અને તારા સાયકલ બેકલ લાવવા નહીં ભણવાનું ઉંમર છે ભણતું અને ખાસ કહું પેલો આપણા ગામમાં ગોળે ના ગમતો એને કોઈ હીરામોતી જડ્યા છે અને પેલા જગા ભાઈનો ફોન આવ્યો હતો કે હીરામોતી જડ્યા તમે ઈ આવો હેડો આપણે વાત કરવી નહીં બોલો કે ચિયોક લાભ ઉઠાઈ જાય બોલો હડો ફોન કર્યો તો ફોન તો કર્યો તો પેલા આપણે સોય લઈ આવતા હા ગોળો જઈ ગયો ગોડો પડતર જમીન હોમો ગયો છે પડતર જમીન હોમો ગયો છે ઓએ જડ્યું શું છે ગોડાને હીરો જડ્યો છે કોથી આપડા તળાવ ગોમનું યામ હોય આમે તો રોજ રોજ પડે રહેતો તે આળો ફેંદતો આળો ફેંદ્યો અને આમાં હીરો જડ્યો અને હેડો આપણે વાત નહીં કરવી ને બીજો કોઈક લાભ ઉઠાઈ જાય હેડો હળવ તો આળા હારે પડતર માં જો છે કે ઓય કણ જો છે ઈરી કોઈ ખબર નહીં પણ હીરો પે આ ઓય કણ વખડો છે ને ઈ કણ દું કે આ પેલો વખડો દેખાય રહી ઓય રે વખડે લે હળો બે આ તો રસ્તો કેવો છે મારો સરપંચ ની પેલા મારો છે હાલ કદો હીરો હાથમાં આવી જાય ને સરપંચ ને મારવો પડે પેલા આયા તો આપણે જ સરપંચ બનવું છે આ રસ્તો પણ જોજે આ જોજે ઠેકાણા દેખાડા પડ્યા છે શું હેડવાનું રાણી અને ઓનો તો પણ મને તો બહાર જવા દીધી હા આ જોજે અમને પડેલો છે રાણી આ તો તાપજો પડે પેલા ઓય સોયલે બેહવા દીજી આ તો હવે મારા હાથમાં હીરો આવ્યો છે ને એટલે હવે તો પેલા તો સ્કોર્પિયો સોડા બસે અને એક થાર સોડા બીસે અને બે બોડીગાર્ડ હંગાસ રાખવા છે પછી કોઈના બાપની બાની તેવડ નહીં કે મને પેલું કરી કે એટલે બે પેલા તો તાપનો થોડો આરામ કરેલું અને હવે પાછો ગોડો કરોડપતિ બની ગયો છે અને હવે તો જેટલા ગામમાં ગોડા છે ને એને દાન કરી અને પેલું અને ગામના વાળા કે આ ગોડો નહીં રહ્યો આ ગોડો કરોડપતિ બની ગયો છે ગામના વાળા કે વિચારતા નહીં હા તો તાપને થોડો આરામ કરેલું પણ તાપે ચો પડે હે તો કોટાસી તાપે ચો પડે છે હાલ તો થોડો આરામ કરવો છે મારે તાપનું ચો આખો દાડી પેલું થયા કરે પછી જો ઉઠું ને જે ઘડીક વાર આરામ કરું પછી ઉઠી અને જાવું છે બજારમાં આ હીરાના ભાવ પૂછવા પછી કરોડપતિ થઈ જવું છે પછી આખા ગામમાં સ્કોર્પિયો લઈને ફરવું છે એક તો કોટા નથી બોલતા નામ નહીં બોલતો તો આપણે ચારના રખડો આ પેલું કોણ ઊંઘ્યું એ પેલો કોણ ઊંઘ્યું એટલે તો ગોડો છે તાણા ગોડો છે ને હવે પેલા પર તમે ખોટા કમના રાખે તો તાણ બરો કરો ભાઈ શું હે ભાઈ તમે કોણ અમે સરકાર માંથી આવ્યા છો તમારે કોઈ ખેતર બેતર વેચવું ને તો અમને કહેજો મોટા છો એટલે હડો તમારે કોઈ વેચવું છે અમારે તો ખેતર જ નહીં અમારું ઘરે નહીં ને અમે તો આ બાવળે એમ ફર્યા દારૂ પીતા નહીં દારૂ નહીં પીતા તો હું તો ગોડો હું ગોડો છે ઓવે તો કોઈ વેચવાનું નહીં ઓવે મને હું એક તળાવ હતું ને હું તળાવ ગયો હતો અને આળો કહેતો તો મને ગાડી કોક હીરા જેવું જડ્યું છે તમે પાડજો શું છે લાવજો બરાબર આ શું જડ્યું છે આ તો હીરો છે આ તો કરોડોમાંથી આવે છે એવું ઓવે તો તમે મારો વેચવું તો મને કેટલા પૈસા આલજો ને લેવો બહાર પેલા તમે બધી માહિતી આલો જોજી લા બહાર નાખી દે લાવો લાવો તું પેલા સરકાર માંથી આવ્યો ને તું અમે તો નેટ ભેગું કરે તમે ચશ્મા મારા જોરો હવે જઈને કેસ કરવો છે ચશ્મા લા પેલા મારા ચશ્મા લેવા આવ્યો એટલે ઓને તો કોઈ ખબર જ પડતી નથી ભાઈ તમે બોલો મને કેટલા પૈસા આલજો મારે મોડું થઈ રહ્યું કરી દે બારો પેલા અમારી વાત કરવી છે તમે ઉભારો હા બોલ્યો ને તમે બે હોરો તમે વાત થઈ ગઈ ઉભારો પૈસા દઈ રે બે ભાઈઓ ઉભારો જો ભાઈ બાઈક લેવા લે તમને લઈ જાવ પછી નંગા સમા ઓ હારું એ તું તો ગાડી લેતા પેલી અલે આતાવ જો લે ભાઈ તમે તો અલે મારો હાડો લઈને જાય તમારું તો ભગવાન કદી હારું નહીં કરે મારો હીરો લઈ જાય પણ